હાયર લેવલનો વિડીયો જોવા આવેલા છો એનો મતલબ એક વાત તો પાકી છે, CMAT એક્ઝામ હોય કે બેંક એક્ઝામ હોય, યુ આર ડેફિનેટલી ગોઈંગ ટુ સ્કોર વેલ. સારામાં સારો સ્કોર થવાનો છે. બી વેરી પોઝિટિવ. લેટ સ્ટાર્ટ ટુડેઝ લેક્ચર. ઓકે, તો મેં જેમ તમને કીધેલું હતું, નાવ વી આર ગોઈંગ ઇન એ હાયર લેવલ. અને હાયર લેવલમાં જશું. લેટ સી કે આ ક્વેશ્ચન્સ ઓરલી, મોઢે મોઢ, જલ્દી કેવી રીતે થઈ શકે. ફંડામેન્ટલ ઓલરેડી ક્લિયર છે. આઈ હોપ કે એક દિવસનો ટાઈમ હતો તમારી પાસે, તમે ટેબલ 100% કરી લીધું હશે. અને ટેબલ જો તમને યાદ છે, દેટ મીન્સ કે યુ આર 2 સ્ટેપ અહેડ ઓફ અધર્સ. એને ટેબલ યાદ રાખવાનું છે. ટ્રિક્સથી કામ કરશું આપણે. લેટ સ્ટાર્ટ ધ ફર્સ્ટ ક્વેશ્ચન. ઓકે, સો 15 into 77. વાવ. આની પહેલાં તો કેવું હતું, સપોઝ અહીંયા 2x² હોય, લાસ્ટમાં હોય 30, તો આપણે ખબર પડી જાય 30 into 2 60. તો 60 ના તો આપણે પાર્ટ પાડી જ શકીએ. બે પાર્ટ પાડવા હોય તો વી કેન ડુ ઇટ ઇઝીલી. અહીંયા એવો સીન નથી એને. તો અહીંયા સ્ટોરી કંઈક અલગ છે એને. તો હવે આપણે ફર્સ્ટ ઓફ ઓલ શું કરવાનું છે કહી દઉં તમને. 15 into 77. સ્ટુડન્ટ્સ ફર્સ્ટ મિસ્ટેક કરે છે. શું મિસ્ટેક કરે છે કે આ વેલ્યુ ફાઇન્ડ કરે છે પહેલાં તો એને. 15 into 77 એમાં અંદર શું થશે એ ખબર નથી. હવે બહુ મોટી વેલ્યુ આવી જશે ને, જેમ કે 8972 કે આનાથી મોટી કોઈ વેલ્યુ આવી જાય તો હવે એના બે પાર્ટ પાડવા એટલે તો પતી ગઈ વાત. નિયર ટુ ઇમ્પોસિબલ, થઈ જ ન શકે. પહેલી હિન્ટ, મલ્ટીપ્લિકેશન કરવાનું નથી. यू डोंट हैव टू मल्टीप्लाई. ओके, तो इसको ऐसे ही रखना है. चलो ठीक है, ऐसे ही रखा. उसके बाद वोट नेक्स्ट આપણે શું કરવાનું છે, પ્લસ કરીને એને આના એવા બે પાર્ટ પાડવાના છે. એટલે કે આ જે આન્સર આવે છે એના એવા બે પાર્ટ પાડવાના છે કે પ્લસ કરીને એડિશન કરીને શું જોઈએ છીએ આપણે, વોટ ડુ વી નીડ 68. ઓકે ફાઇન. ચલો, તો હવે આપણે શું કરશું, 15 ના બે પાર્ટ પાડીએ. 3 into 5. ઓકે, 77 ના બે પાર્ટ પાડીએ, દેટ ઇઝ 11 into 7. હવે વિચારો, જસ્ટ ચેક ઇટ કે આ ચારેયનું મલ્ટિપ્લિકેશન પણ સેમ જ થાય જે અહીંયા હતું હે ને. કારણ કે 15 એટલે 3 into 5, 11 એટલે 77 ઇઝ 11 into 7 હે ને. તો એ ચારેયનું મલ્ટિપ્લિકેશન પણ સેમ જ થશે, પણ આ સેમ આન્સર આપણે ફાઇન્ડ કરવાની જરૂર નથી. આ કરવાની જરૂર નથી હે ને. તો હવે આપણે શું કરશું, નાઉ વી વિલ ગો ફોર ઇન્કી પિંકી. વોટ ઇઝ ઇન્કી પિંકી? હવે આપણે જોડી બનાવશું હે. તો 33, 11 3 ઝા 33, 7 5 ઝા 35. ઓકે, તો શું આ બંનેનું મલ્ટિપ્લિકેશન પણ સેમ આવશે? હા, સેમ આવશે. ઓકે, હવે 33 અને 35 બંનેનું મલ્ટિપ્લિકેશન તો સેમ આવે છે, પણ 33 અને 35 નો ટોટલ શું 68 આવે છે? હા, 68 આવે છે. એનો મતલબ આપણું કામ થઈ ગયું. આપણે શું કરેલું છે, ખાલી ઇન્કી પિંકી હે ને. ઓકે, તો હવે કરવાનું છે શું, પહેલા તો પ્લસ પ્લસ આપેલું છે, તો પ્લસ પ્લસ આપેલું છે તો વોટ વિલ બી ધ સાઇન? માઇનસ માઇનસ. તો શું લખી નાખશું આપણે, -33 -35. ઓકે, ડિવિઝનમાં શું આવશે, બંનેમાં 15. બંનેમાં ડિવિઝનમાં આવશે 15. શું કેન્સલ કરવું જરૂરી છે? કરી નાખીએ યાર, શું મોટી વાત છે. 3 થી કેન્સલ થઈ જશે હે ને. તો આ પાર્ટમાં શું આવશે, -11/5. 3 થી કેન્સલ કરી નાખ્યું. આનો આન્સર શું આવશે વેન યુ કેન્સલ ઇટ, -7/3. અગેન 5 થી કેન્સલ કરી નાખ્યું આપણે અહીંયા હે ને. તો યસ, આન્સર બરાબર છે ને, 5 3 15. યસ યસ યસ. ઓકે, દેટ મીન્સ આપણો ફાઇનલ આન્સર શું છે, -11/5 -7/3. ડન. આન્સર આવી ગયો. પહેલો ક્વેશ્ચન હતો એટલે આટલી વાર લઈ ગઈ. હવે તો એ પણ થવાની નથી. હવે તો એટલી વાર લાગવાની નથી. વિડીયો જોતા રહેજો, માર્ક્સ તો આવશે જ. ક્યાં જશે? ચલો, લેટ્સ સી ધ નેક્સ્ટ ક્વેશ્ચન. હાઈ ફાઈ. ઓકે, 3 and 68. ઓકે, સો 3 into 68 યાદ રાખજો, મલ્ટિપ્લિકેશન કરવાનું નથી. ટોટલ શું જોઈએ છીએ આપણે, પ્લસ થઈને જોઈએ છીએ 29. તો અગેન પ્લસ પ્લસ વાળો ક્વેશ્ચન આવી ગયો. દેટ મીન્સ કે આપણા હાયર અને લોઅર બંને વેલ્યુ એક્સની છે, કેવી આવશે, નેગેટિવ. ઓકે, તો ચલો 3 માં તો કાંઈ થશે નહીં, તો 3 is as it is 68. દેટ ઇઝ 17 into 4. 17 4 are 68 હે ને. તમે બીજો કોઈ નંબર યાદ હોય તો એવું લઈ શકો. એવું નહીં વિચારતા કે સરને તો આન્સર ખબર જ હોય તો સર સીધું આ જ લખે છે. સી, હું આવી રીતે પણ લખી શકત કે 34 into 2. પણ 34 into 2 શું કામ નથી લખતો, કારણ કે એમાં એવી સિચ્યુએશન થઈ જશે કે ઓલરેડી 34 આવી જશે અને આપણે તો બંનેનો ટોટલ જ કેટલો જોઈએ છે, 29. તો જ્યારે પણ સપોઝ કે તમને 12 આપેલું છે તો 6 into 2 કરવા કરતાં પ્રિફરેબલ શું છે, 4 into 3 કરવું. બને એટલા નાના પાર્ટ પાડવાના.
હે ને? કારણ કે એ હિસાબે તો તમે જુઓ તો સપોઝ કે 128 આપેલું હોય અને 64 into 2 કરો તો એનો કોઈ મતલબ નથી. હે ને? તમારે બને એટલા નાના પાર્ટ પાડવાના. કદાચ પહેલા આ પાર્ટ પાડી દીધા તમે, સપોઝ યુ ડુ ધેટ, તો શું થઈ શકે? હવે તમે જોયું કે અહીંયા કંઈ સેટ નથી થતું, તો દેટ મીન્સ વોટ વિલ યુ ડુ 3. હવે 34 ના પાર્ટ પાડવા પડશે, 3 નો તો પાર્ટ પડશે નહીં, તો 17 into 2 into 2 આવું થઈ જશે. જુઓ, હે ને? તો જે આપણે પહેલા કરતા હતા 17 4 એ જ વસ્તુ પાછી થઈ ગઈ આપણા માટે 17 into 4. હે ને? સો નાઉ લેટ્સ હેવ ધ કોમ્બિનેશન 3 into 4 is 12. 12 into 17, તો 12 into 17 કરશું, what will we have? 29. હે ને? જ્યારે પણ તમે ક્વેશ્ચન સોલ્વ કરો છો, જ્યારે પણ ઇન્કી પિંકી કરો છો, વન થિંગ યુ ઓલવેઝ રિમેમ્બર, એક વસ્તુ હંમેશા હોવી જોઈએ તમારા દિલમાં, એ શું છે? અહીંયા વચ્ચે આપેલો નંબર. હે ને? એવું થશે તો જ તીર સાચી જગ્યાએ લાગશે. હે ને? ઓકે, that means now we got 29. okay, so 12 and 17 are our answers. બંને પ્લસ છે, that means બંને આન્સર આવશે આપણા -17 -12. બંનેમાં કરશું ડિવાઈડ બાય 3. શું કામ? કારણ કે અહીંયા આપેલું છે. ફાઇનલ આન્સર will be -17/3, -4. હે ને? આ કેન્સલ થઈ જશે, that is -4. so this is our final answer. So easy, so simple after I explained. Okay, so I am proud of myself. Okay, anyways, let's go to the next one. 56 into 42. My god, 56 into 42, come on. 56 and 42 really big numbers. Multiplication કરવાનું નથી, જે કરશે એને વાર લાગશે. એની સાથે ક્વેશ્ચન થશે નહીં, એને હેરાન થશે, માર્ક્સ મળશે નહીં. ઓકે, લેટ્સ અન્ડરસ્ટેન્ડ કે અહીંયા શું થાય છે. તો મેં તમને જેમ કીધું કે 56 ના 42 ના પોસિબલ એટલે દૂરના પાર્ટ પાડવાના. હે ને? તો આપણે લઈ લઈએ 7 into 8 is 56. then for 42 we may have 6 into 7. આવી રીતે લઈ લઈએ આપણે, 6 7s are. okay, now we'll go for inky pinky. આપણે ટોટલ શું જોઈએ છે? what total do we need? 97. okay, fine, let's take this one. આ બેને ટ્રાય કરીએ લઈને. તો 7 6 are 42. okay, અને 8 7s are 56. આ તો સેમ જ આવી ગયું જો, એને ધીસ સેમ. તો 56 ને 42 નો ટોટલ 97 નહીં થાય. દેટ મીન્સ કે આ કોમ્બિનેશન આપણું ખોટું છે. એને તો બીજું કોમ્બિનેશન ટ્રાય કરીએ. સી, જરૂરી નથી કે આમાં જ થઈ જાય. જો કાંઈ નથી થતું તો આપણે શું કરવું પડે? આ 6 into 7 ને ચેન્જ કરવા પડે, પણ મોટાભાગના કેસીસમાં એવું નહીં થાય. ચલો આ ટ્રાય કરીએ. વોટ વિલ વી હેવ? 8 into 6 48. 7 into 7 is 49. is it done? 46 48 and 49 total. yes, it is 97. હે ને? તમે જુઓ તો 50 50 માં એક જગ્યાએ -2 છે, એક જગ્યાએ -1 છે, તો બંનેમાં થઈને -3 થઈ જશે. તો when you total it is 97. okay, so minus plus is the sign. કયું કોમ્બિનેશન છે આપણું? આ કોમ્બિનેશન છે. that means બંને આવશે પ્લસ 49 and 48. then we will have divide by 56 in both the cases. okay, again both the signs are positive. જો કેન્સલ થતું હોય તો કેન્સલ કરી નાખવાનું. જો આ જ આન્સર્સ ઓપ્શનમાં આપેલા છે, જોરદાર, નો પ્રોબ્લેમ. ઓકે, લેટ્સ હેવ ધ નેક્સ્ટ ક્વેશ્ચન. ઓકે, અગેન સમથિંગ ઇઝ ડિફરન્ટ. સી ફ્રેન્ડ્સ, 10 થી 15 મિનિટના જ વિડીયોઝ હોય છે આપણા. પ્લીઝ સી ઇટ ડેઇલી. હે ને? થોડી વસ્તુ ડેઇલી કરશો, યુ વિલ રિયલી વિન ધ ગેમ. હે ને? ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણે ઓલરેડી 200 થી વધારે ક્વેશ્ચન આપણા ફિઝિકલ ક્લાસમાં લક્ષ્યમાં તો પ્રેક્ટિસ કરેલા જ છે. This is extra revision video for YouTube. Okay, let's see હવે આમાં કરવાનું છે શું. ઓકે, તો ક્વેશ્ચનમાં તમે જુઓ તો 12 આપેલું છે, આગળ કાંઈ છે નહીં, અને આગળ તો 1 આપેલું છે. દેટ મીન્સ કે 12 into 1, તો 12 ના જ બે પાર્ટ પાડવાના છે. પ્લસ થઈને શું જોઈએ છે? માય ગોડ, 5√2. પ્લસ થઈને આપણે જોઈએ છે 5√2. ઓકે, તો ટ્રીક શું છે? એને ટ્રીકમાં એવું છે, પહેલાં તો ફર્સ્ટ ઓફ ઓલ 12 જે આપણો નંબર આપેલો છે, ઓરિજિનલ નંબર, એને ડિવાઈડ બાય તમારે આ નંબર કરવાનો કે જે રૂટમાં આપેલો છે. એને પણ રૂટની જરૂર નથી. ઓકે, રૂટ રિમૂવ કરીને તમારે મલ્ટીપ્લાય કરવાનું. દેટ મીન્સ વોટ વી આર ગેટિંગ 6. સી ફ્રેન્ડ્સ, આમાં તમારે સમજવું પડશે એક વસ્તુ, ધેટ ઇઝ કોલ્ડ પ્રોસેસ. હે ને? જેવી રીતે આપણે ફર્સ્ટ ક્વેશ્ચન, જ્યારે 41st ક્વેશ્ચન કર્યો ત્યારે આપણે સમજી લીધું હતું કે પ્રોસેસ શું છે. હિયર ઓલ્સો યુ નીડ ટુ અન્ડરસ્ટેન્ડ ધ પ્રોસેસ. ઓકે, તો પહેલી પ્રોસેસ શું છે કે જે રૂટ છે એને આપણે આ રીતે કેન્સલ આઉટ કરીએ છીએ. અને રૂટને આપણે શું કરીએ છીએ? કેન્સલ આઉટ કરીએ છીએ. નાઉ રૂટ ઇઝ નો મોર. હવે તમે રૂટને ભૂલી જાઓ. તો હવે આપણે શું કરવાનું છે? 6 ના બે પાર્ટ પાડવાના છે. એને 6 ના બે પાર્ટ પાડવાના છે કે ટોટલ થઈને પ્લસ થઈને આપણે શું જોઈએ છે? 5√2 નહીં, ખાલી 5 જોઈએ છે. એને
તો હવે એક રીતે જુઓ ને તો આપણી ઇક્વેશન આવી બની ગઈ. જુઓ, આવી ઇક્વેશન બની ગઈ. એકચ્યુઅલી આ ઇક્વેશન છે નહીં, પણ આ તમારા સમજવા માટે હું ખાલી ઇક્વેશન લખું છું. બાકી આપણે એમ જ જોવાનું છે કે હવે 12 ઇઝ નો મોર, 12 નું કામ પૂરું થઈ ગયું. તો 12 માંથી બની ગયું 6, √2 આપણે અહીંયા ડિવાઈડ કરી દીધું તો એ કેન્સલ થઈ ગયું. ધેટ મીન્સ કે હવે 6 ના જ બે પાર્ટ પાડવાના છે, પ્લસ થઈને આપણે જોઈએ છીએ 5. કયા બે પાર્ટ છે? ઓફ કોર્સ વી નો ઇટ યાર, 3 2s are 6. હવે આવું તો આવડે જ. અને તો 3 2s are 6 એટલે કે બંનેનો ટોટલ કરશો તો વોટ વિલ વી હેવ? 3 + 2 5. ઓકે, માઇનસ પ્લસની સાઇન છે, ધેટ મીન્સ માઇનસ અને પ્લસ આપણી ફેવરેટ સાઇન. બંને આન્સર આવશે પ્લસમાં. ઓકે, તો બંનેમાં આપણે નેગેટિવ પુટ કરવાની જરૂર નથી. ઓકે, ડિવિઝનમાં શું લેશું? y² ની આગળ કંઈ આપેલું છે? ના, તો આપણે શું લેશું? કંઈ નહીં. અથવા તો તમે 1 મૂકી દો જસ્ટ ફોર ધ સેક ઓફ અન્ડરસ્ટેન્ડિંગ. કંઈ નથી આપેલું એટલે આપણે એમાં ડિવિઝન કરવાની જરૂર નથી. જો અહીંયા 5y² હોત તો આપણે ડિવિઝનમાં 5 લખી નાખત. ઓકે, તો હવે તમને લાગશે સર આ √2 હતું એનું શું થયું? વોટ અબાઉટ ધેટ √2? તો આપણે શું કરેલું હતું? ડિવાઈડ કરેલું હતું. હિસાબ કરીએ બરાબર, મલ્ટીપ્લાય કરી દો બંનેને, પૂરું, આન્સર ડન. ધેટ્સ ઇટ. ઓકે, બીકોઝ આપણે પહેલા ડિવાઈડ કરેલું હતું, હવે એને સેટલ કરવા માટે વોટ આર વી ડુઈંગ? વી આર મલ્ટીપ્લાઇંગ વિથ √2. ધેટ મીન્સ 3√2 and 2√2 આર અવર ફાઇનલ આન્સર્સ. ઇતના ही है. આટલું જ હતું. હજી એક ક્વેશ્ચન પ્રેક્ટિસ કરીએ, સેમ ટુ સેમ. લેટ્સ સી ધ લાસ્ટ ક્વેશ્ચન ઓફ ધ વિડીયો ટુડે. આઈ એમ વેરી થેન્કફુલ ઓલ ઓફ યુ આર સીઈંગ ધ વિડીયો. ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, ડેફિનેટલી કરી દેજો. ઓકે, લેટ્સ અન્ડરસ્ટેન્ડ. ઓકે, વોટ આર વી ગિવન? 5 and 8. So 8 5s are 40. ઓકે, અહીંયા આપેલું છે 4√10, હે ને? 4√10 આપેલું છે. તો આપણો રૂલ શું છે? પ્રોસેસ 1 કરી નાખો ડિવાઈડ. તો વેન યુ ડિવાઈડ, વોટ આર વી ગેટિંગ? 4. ધીસ ઇઝ ધ ફર્સ્ટ પ્રોસેસ. તો હવે એનો મતલબ શું થઈ ગયો કે આપણે 40 નું કાંઈ કામ નથી, આપણે 4 ના જ બે પાર્ટ પાડવાના છે. અને પ્લસ થઈને શું આવવું જોઈએ? 4 જ આવવું જોઈએ. 4 ના બે પાર્ટ પાડવાના છે કે બંનેનો પ્લસ કરીએ આપણે તો વોટ શુડ વી હેવ? 4. તો આનાથી સિમ્પલ તો શું હોય યાર? 2 × 2, 2 2s are 4, 2 + 2 4. હે ને? આવી રીતે છે. સી ફ્રેન્ડ્સ, આ 49 and 50 ઇફ યુ ફીલ કે થોડો પણ જલ્દી જાય છે ક્વેશ્ચન, ખાલી આ બે ક્વેશ્ચન્સ રિવાઇન્ડ કરીને પાછા જોઈ લેજો. વેન યુ સી 2 or 3 ટાઈમ્સ, 2 કે 3 વાર જોશો, આઈ એમ વેરી શ્યોર ડેફિનેટલી આન્સર આવડશે. વધારે ક્વેશ્ચન્સ જોતા હોય વોટ્સઅપ કરી દેજો, આઈ વિલ સેન્ડ યુ મોર ક્વેશ્ચન્સ. ઓકે, લેટ્સ અન્ડરસ્ટેન્ડ. ઓકે, તો 2 અને 2 આપણા આન્સર આવી ગયા. આપણી સાઇન કઈ છે? માઇનસ અને પ્લસ. ધેટ મીન્સ બંનેની સાઇન આપણી કઈ આવશે? પ્લસ. એટલે કે હાયર આન્સર છે એની પણ પ્લસ, લોઅરની પણ પ્લસ. અહીંયા તો શું હાયર શું લોઅર બંને ઇક્વલ જ છે. તો ધેટ ઇઝ 2 2. ઓકે, આફ્ટર ધેટ નેક્સ્ટ રૂલ શું છે આપણો? આપણે શું કરેલું હતું? ડિવિઝન. તો પ્રેમથી મૂકી દો મલ્ટિપ્લિકેશનમાં. ચલો ડન, ફાઇન, ધીસ ઇઝ ઓલ્સો ડન. એના પછી ડિવિઝનમાં કઈ છે? હા ભાઈ છે, શું છે? 5. 5 મૂકી દો, ડન. આ આવી ગયો આપણો આન્સર, હે ને? ધીસ ઇઝ અવર ફાઇનલ આન્સર. તો એક સવાલ છે, શું આવો અજીબ આન્સર આવી શકે? જવાબ છે હા. આ અજીબ તમને એટલે લાગે છે કારણ કે તમે એને મેન્યુઅલી કેલ્ક્યુલેટ કરી શકતા નથી. ઇફ યુ ડુ ઇટ ફ્રોમ કેલ્ક્યુલેટર, ધેટ ઇઝ પોસિબલ, ધેટ ઇઝ નોટ કોમ્પ્લેક્સ. ઓકે, તો શું આવો આન્સર આવી શકે? શું આ ક્વેશ્ચન પૂછાઈ શકે? જવાબ છે હા, પૂછાઈ શકે. શું કામ ન પૂછાઈ શકે? વેલિડ ક્વેશ્ચન છે, એનો આન્સર આવી શકે એમ છે, આપણે કેલ્ક્યુલેટ કરી શકીએ એમ છીએ. વાય નોટ? Okay, so see you all with a new topic in the coming videos. That's it from Dr. Gauravsir today. Thank you.